પીવો તમે તમે તો બિચાર્યા અમે તો પીવાઈએ છીએ વાત કરો પીવા કરી કોક રેહા ઉપર કોઈ અત્યારે તમારા બધા વેલા અમે આટલા વચ્ચે આટલો બેરે અમને કશું દેખાડું તમને દેખાય અમે આપણે કાલ જ નીકળ્યો નથી આ તો કોઈ ખતું મેં જોયું તું વેમીલા છોટા વાત સાચી અલે એ વેમીલા છે એના કશે તો એક દાડો થયો એટલે ખાય પડે કશું ના થાય આ તમે બધું મનમાં લેલા તમે એટલે થાય આ તો તમને ખબર પડશે કે તમે ને સપનામાં કેતા છે હવનો વારો આવો વાત કરી હવનો વારો બળ તો તમારે કશું ના આવે તમે મનમાં લઈ લે ને કે ભૂત એટલે તમે આ બધી વાત જવા દે હડે ને હવે ના તો પક મંગાઈ આપણે નાસ્તો કરી તમારા પૈસા મંગા બે દેગો ઓટલા ભાગો હતી એ પહેલે ખતો તો ખાવા આવી ગયા તમે મેથી ને પૌવા બધું મફતી ખાવું તો લેવાનું દરદ તો લાવે પૂરા વાત કરો ભૂત બે દા અમે એક દાડ ટાઈમ ખાલી કરી છું હવે તમે આવી ગયા હવે કોઈ ખાવું નહીં હવે ઘેર જઈને મને ઊંઘાઈ હવે ભેગા તો નહીં ને ચલ આ કાકા વાળું કોણ ધોકો લઈને જવા દે મન તો છે જા નાખી કોણ તું આવો નાટક કરવાનું આવો કે નાટક કરવાનું આ તો મને રસ્તામાં મળ્યું તું તે બીવડાવા આ તો ખાલી મજાક કરતો તો જા ઘરમાં જઈને જા આવો છોકરા કોઈ બીવડાવતો નહીં જા લે જા જાઉં જા ચાલે તો લાય જા ઘરમાં જઈને જા વજા પેલા બીવડાવવા જવું એટલે કહેતા હતા ને કે મને તો કશી બીક નહીં લાગતી ને પેલા પિંચુજીને બોલાવતા ના પિંચુજીને જ પેલા બીવડાવ પછી અમે બે પછી જઈએ નટુજીને બીવડાવવા ખુલતું નહીં અલ્યા તારી છોકરો ખુલતું નહીં આટલે કુદાતું નહીં ઓલું તો કમ પૂરો બીજા દીવા આટલા પેલા ભૂતરો હું વાત કરું એમ એ યાર એ તમને આ ભૂતરી ભૂસકો મારું હવે બેનો તો કોમ પૂરો થયો હવે ત્રીજાનું કોમ બાકી છે બોલ
લ્યા નહીં અંકુ તું ચપ્પલ બીક લાગો હવે ભુવાજી ઉઠાડી દેજો એટલે અંકુ મેં હકી મને બીક લાગો અરે ભૂતી આવ્યો નાળો પાકે તો એટલે દાદા ફાટા મારી તું તો નહીં આપણાજી ભૂત આવ્યું ભૂત આવ્યું ભૂત આવ્યું ચોકન આવ્યું પણ આ હું તો મારા ઘેર આવી ના એ તો પણ વલ્લો માં ઘરના આગળ વલ્લો ને હા એટલે હું ગેતન થી એટલે તમે આટલું લેવા મને બીક લાગે ને એકલો કરજો નહીં હું તો ઘરમાં જતો રહું અને હારું જવા દે છો મારી સાથે છે આખી વાત કે શું હતી જો હું વરે ગયો ને કે પિચ્ચુજી આયા તેમાં આપવો પડે કે ભૂત આવ્યું પછી હવે મેં પિચ્ચુજી ઉઠાડ્યા પછી હું ઊંઘો જ જતો હતો ને મેં અંદર જોયું તો ભૂત હતું અને તમે ધોરણ નતું જ બોલા તો તમને ભૂત આવ્યું ભૂત પેલા આ બધા મારા ઘેર આયા હું ખાટલા મૂંઘ્યો તો હું પેલા મારા ઘેર ખાટલા મૂંઘ્યો તો નટુ જીવન ખાટલા મૂંઘ્યો તો આપણે ખબર નહીં ખાટલામાં આ કે ભૂત પછી આરે વાત કરતા હતા વલ્લા પણ એ કે ઉપર મેં તો ઉપર જોયું સીડી ઉપર આમ તે ભૂત હતું પછી પહાડ આવતું હતું યાર કેટ્યુ પણ બતાવજો નહીં માની આબુ હેડો આપણે હેડો તમે બહાર ને એટલે તમને ખબર નહીં હવે આવડું મોટું શેખુડું કઈ જોતો માની આબુ હેડો ના જો તમે જવું હોય તો આપણે જોઈએ તમારે આગળ થવાનું બોલો હું આવ કરો આર્યું શેખુડું આ દોજો અમે બધા વલ્લા બે હતા હું અધર વલ્લા ઉપર દેખું આ જોજો કેવું જોજો મોટા મોટા દોત હું વાળું વલ્લા ઉપર દેખું બીક લાગે એવું આ જોજો શેખડો મોટો શેખડો જો આ તમારો છોકરો લાવ્યો તો રસ્તામાં મળી તું ને વાત કરો અમે બધા બેહ્યા હતા પેલા વલ્લાના ઓટલો મને બીક લાગતી હતી હું વલ્લા ઉપર દેખતો હતો ત્યારે બધા કે કહું દેખો મેં કીધું કે મને તો બીક લાગે એટલે હું દેખું ત્યારે બધા એમ કે એવું બધું કશું ના હોય હું બીવા ના એતા ના બીડા કોકના છોકરા ચાપકી દે પાડતા હતા એ તો મોટી નો ફાડી યા તો જીવ લઈ લગાડી જાય તમારે ના મોટી મોટી ફાડવી પડે તને પેલા આરે નટુજી બે અમે તો કદી પૂછ્યું મને તો બીવડાયા હું તો મને બીવડાયા તમે હું આમ બીવડા તો એટલે તમાર જોડે આયા તે તમાર કહેવાના કે હું હા તે પેલા જોર કરવી પડે મોટા ના પણ ગોમમાં કોઈ થઈ જાય તો હા તો કોમ મોટે બહુ પાડતા બીવડાવાય ને આમાં કોકનું છોકરું મોદું થઈ જાય તો કરાર હા તો જો દે ધક્કા વધી જાય ખબર નહીં પડતી તમને બીવડાતા નહીં તમે આવી તા ઓવા તું આમ બીવડા અમે કોક બીજું છોકરું ટેબડી રમતું હોય અમે રમતા બીવડાઓ થાલ લાગે પેલું જાય મુકે મોદું જ ના પડે નહીં હા તો આમ તો મોટી મોટી ફાડવી પડે તારી વર એડા બધા આ બધી વાતો જા દે એડા હવે ઘેર ના હું લેવા માફી માંગાવો ઓ સાચી હું તો એને માફી માંગુ વખત વાર એટલે માફી માંગવી જ પડે હું લે બીવડાતા હા તો કામ મોટી મોટી ફાડતા હતા ને તમે તાર માફી માંગવી પડે માફી માંગો ઈવન કે માફી માંગો હું તો ન માંગુ યાર તમે મોટી ફાડતા હતા મોટી મોટી એડા ફાડતા હતા હું શું ફાડતા